જય માતાજી મિત્રો, જય દાદા દ્વારકાથી, જય માં ભવાની. કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આજે આપણે વાત કરી પાપનો ભાર લઈ ફરવું. મિત્રો, પાપનો ભાર લઈને ફરવું એટલે શું? મિત્રો, પાપનો ભાર લઈને ફરવું ને એટલે કોઈ પણ નિંદનીય કૃત્ય તમે કર્યું હોય, કોઈ પણના કર્મનું ખાધું હોય, તમે કંઈ પણ છુપાવી અને કોઈને ઉપર અત્યાચાર કર્યો હોય અને એમાંથી મેળવી અને તમે જીવન જીવતા હોય, તમે તમારા જીવનમાં સ્માર્ટ સમજતા હોય, તમારા જીવનમાં તમે મોટી ચંડાર ચોકડીની એકત્રિત કરેલી ગેંગો લઈને અને ફરતા હોય, તમારો દબદબો હોય, પરંતુ તમારો નિભાવ પાપ કૃત્યથી થતો હોય, કોઈનું પડાવી લેવું, કોઈને મારઝૂડ કરી અને લઈ લેવું, કોઈના માથે દમનગીરી કરીને લઈ લેવું, દુભાવીને લઈ લેવું, નબળા આર્થિક પરિસ્થિતિએ લોકોની શોષણ કરવું, સમાજ અન્ય સમાજ કે કોઈ પણના કર્મનું ઝૂંટવી લેવું અને આ બધાનું એકત્રિત કરી હાઈફાઈ જીવન જીવવું, મોટા વેશભૂષા કરવા, પોતાના જાતને સ્માર્ટ સમજવું અને જેમ રાજા મહારાજાઓ નીકળે એવા વેશભૂષામાં નીકળવું. પરંતુ આની પાછળ તમારું નિંદનીય કૃત્યથી મેળવેલું, એમાં ઊભું કરેલું આ તમારું સામ્રાજ્ય એ પાપનો બોજ છે, પાપનો ભાર છે. કોઈના આંસુ લૂછવાની જગ્યાએ કોઈનું પરિવાર માળો વેરવિખેર કરી અને રોતા રઝળતા મૂકી અને અહીંયા હસી મજાક ઉડાડી અને ત્યાંથી લૂંટીને આગળ જવું, પોતાનું કર્મથી મેળવેલ રહેલો માણસ તાબડતોબડ મહેનત કરી આ કમરતોડ મોંઘાઈની અંદર પોતાનું અસ્તિત્વ ટકાવવા માટે રાત દિવસ એક કરી મથી રહેલો માણસ ને મારી ઝૂંટવી એનું લઈ લેવું. માણસ પોતાના જીવનની અંદર પોતાનો પરિવાર, પોતાનું આબરૂ, પોતાની ઇજ્જતથી જીવી અને સૌને સંભાળી અને સાથે એકત્રિત કરેલ પોતાનો પરિવારનો માળો સુખેથી નિભાવતો હોય, સુખેથી મહેનત કરી
અને મહેકતો હોય આવા માળાને કરમાવી અને ખુશીમાં આંસુ દઈ આગળ વધવું અને મોટા મોટા એ પૈસાથી મોટા ફનેક્શનો કરવા, મોટી સપ્તાયુ કરવી, મોટા પ્રસંગો કરવા, મીડિયાઓને, પ્રેસ રિપોર્ટરોને બોલાવી અને પોતાની વાહવાકાર છપાવી, કેવડાવવી, આ પણ એક પાપનો બોજ છે. મિત્રો, જીવનની અંદર પૈસો જરૂરી છે. પૈસો જીવન જીવવા માટે ખૂબ જરૂરી છે. કારણ કે આજીવિકાથી માંડીને સમાજમાં હર જગ્યાએ પૈસાની જરૂર પડે છે. પણ મિત્રો, મહેનત વગરનો પૈસો, કોઈને લૂંટીને લીધેલો પૈસો, આવો પૈસો નહીં. આવો પૈસો છે ને, એ હું તમને વાત કરું છું ને, એ પાપનો પૈસો છે. એ પાપનો ભાર છે. જીવનમાં હંમેશના માટે મિત્રો પાપ કમાણીથી કૃત્ય કરી અને મેળવેલો જે પૈસો છે ને, એ પૈસો માણસને